નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મજેવડી ગામની અંદર અને પ્રગતિશીલ ખેડૂત એવા બ્રિજેશભાઈની વાડી ઉપર આપણે આવ્યા છીએ કે જ્યાં અમેરિકાની ટેકનોલોજી જે નવી આવી છે કે જે આપણે ડીએપીના ઓપ્શન રૂપે પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ, એમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોવા માટે આપણે અત્યારે પધાર્યા છીએ. હવે આપણે આ ખેતરની અંદર જ્યાં અમે ઊભા છીએ એમની આ બાજુ જે છે એ આપણે સ્ટેરિક પી કે જે અમેરિકાની ટેકનોલોજી છે અને એ ડીએપીની અવેજીને રૂપની અંદર એમને ઉપયોગ કરેલો છે. અને આ સાઈડથી તમે જોશો કે આ બાજુથી જે છે એ સ્ટેરિક પી જે છે એમનો ઉપયોગ કરેલ નથી. હવે આમની અંદર શું ફાયદો અને શું નુકસાન જે છે એ ખેડૂત મિત્રો પાસે જાણીએ કે એમને કેવા પ્રકારની કઈ રીતે ટ્રીટમેન્ટ આપેલી છે અને પછી આપણે એની અંદર વિગતવાર ચર્ચા કરીએ. તો નમસ્કાર બ્રિજેશભાઈ, તમે કઈ રીતે વાપરેલ છે એ આપણા ખેડૂત મિત્રોને જણાવો. નમસ્કાર. પહેલાં તો આપણે વાપરવામાં તો છે ને પાયાની અંદર પહેલાં ઉપયોગ કર્યો હતો. આ બાજુ ડીએપી વાવ્યું હતું અને એની સાથે બીજા ખાતરો આપણે વાવ્યા હતા. આ બાજુ એ જ રીતે ઉપયોગ કર્યો હતો, પણ આ બાજુ ડીએપીના બદલાની અંદર એસએસપી અને એની જોડે આપણે સ્ટીરિક પી ઉપયોગ કર્યો હતો. એસએસપી એટલા માટે વાપર્યું હતું કે આ સ્ટીરિક પી નાનું છે પૂરું ન પડે ને હેલું કરવા માટે આપણે એસએસપી વાપર્યું હતું. પણ અત્યારે તમે જોઈ શકો છો કે આમાં જો બેમાંથી એકેય બાજુ ફરક નથી લાગતો. ડીએપીનું જેટલું રિઝલ્ટ છે એટલું જ સ્ટીરિક પીનું રિઝલ્ટ છે. એમાં એક દોરાવાનો કાંઈ ફેર છે નહીં. માલે એટલો છે, બેયમાં હરખો છે, ગ્રીનરી હરખી છે, છોડની ઊંચાઈ હરખી છે, ફૂટ હરખી છે, બધું હરખું છે. એટલે એક એવું કહેવું હોય તો કહી શકાય કે આ એક નાનું એવું ડબલું છે ને એ એક થેલી ડીએપી બરાબર 100% કામ કરે છે. વાત તો જે બ્રિજેશભાઈ કરી કે ભાઈ આમની અંદર શું છે, આમની અંદર અને ડીએપીની અંદર શું છે. ડીએપીની અંદર જે છે એ 1846 છે અને એ પણ છે એ પૂરેપૂરું લભ્ય સ્વરૂપની અંદર જે છે એ છોડ લઈ નથી શકતું. આ જે છે એ છે 1258 એટલે કે 58% જે છે ફોસ્ફરસ જે છે. એટલે આપણે બ્રિજેશભાઈનું કહેવાનું એવું છે કે એ જે છે ડીએપીના ઓપ્શનની અંદર ખૂબ સારું કામ થશે, કારણ કે આ વર્ષે જે શિયાળુ પાકોની અંદર પણ જે છે એ આપણે ડીએપી જે છે એ પૂરેપૂરા જથ્થાની અંદર કદાચ ખેડૂતો સુધી મળશે પણ નહીં. પરંતુ એમને એક બીજી વસ્તુ એ કરી કે કારણ કે 800 ગ્રામ જે છે એ પ્રતિ એકર એટલે એક વીઘાની અંદર 800 ગ્રામ જે છે એ તમારે આપવાનું છે. હવે 800 ગ્રામ જે છે પેકિંગ આપણે કઈ રીતે આપી શકીએ કે આપણે એસએસપી છે અથવા ડીએપી ખાતર છે એ 5 કિલો લઈ એમની સાથે મિક્સ કરી અને તમે જે છે બીજા કોઈ પણ ખાતર વાપરતો એમની સાથે મિક્સ કરીને તમે આપી દેશો તો એમનું જે રિઝલ્ટ જે છે એ બ્રિજેશભાઈના મુજબ અને કંપનીઓના કહેવા મુજબ જે છે એ સારામાં સારું રિઝલ્ટ મળે છે. કારણ કે ફોસ્ફરસ જે છે એ લભ્ય સ્વરૂપની અંદર છે એટલે ડાયરેક્ટલી મળી શકે છે. હવે દાખલા તરીકે કોઈ ખેડૂત મિત્રોને અત્યારે એને ફોલિયર સ્પ્રેની અંદર આપવું હોય તો પણ આપી શકે છે અને ડ્રીપ ઇરિગેશનની અંદર જો ખેડૂતોને ડ્રીપ હોય તો ડ્રીપની પણ ની અંદર પણ આપી શકે છે. ડ્રીપની અંદર પણ આમનું જે પ્રમાણ જે છે એ 1 એકરે 800 ગ્રામ છે અને ફોલિયર સ્પ્રેની અંદર દાખલા તરીકે તમારે સ્પ્રે કરવો છે તો સ્પ્રેની અંદર પણ જે છે એ 40 ગ્રામ પ્રતિ પંપની અંદર જો છંટકાવ કરવામાં આવે તો પણ એ ખૂબ સરસ રિઝલ્ટ મળે છે. આમનું રિઝલ્ટ સારું રિઝલ્ટ જોઈ અને અત્યારે એમના જે ખેત મજૂરો જે છે એ આમની અંદર પૂરા ખેતરની અંદર જે છે સ્ટીરિક પીનો છંટકાવ કરી રહ્યા છે. કારણ કે એમનું રિઝલ્ટ એમનું કહેવાનું છે કે ફોસ્ફરસ જે છે ડાયરેક્ટ લભ્ય સ્વરૂપની અંદર મળે છે. એટલે આનું જે રિઝલ્ટ જે છે એ તમે ડીએપીના ઓપ્શનની અંદર પણ તમે વાપરી શકો છો. અને આ જે ટેકનોલોજી જે છે વર્ડેશિયન લાઈફ સાયન્સ અમેરિકાથી આવી છે, ખૂબ જ સારું પરિણામ છે. મિત્રો, તમે કદાચ તમારા ખેતરની અંદર વાપરતા હોય એમાં 1 એકરની અંદર તમે જો સ્ટેરિક પીનો વાપરશો તો તમને એનું રિઝલ્ટ જે છે નરી આંખે જોવા મળશે. મિત્રો, આજના માટે એટલું જ. ફરી નવા વિડીયો સાથે ફરી મળશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.